મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના 4.25 લાખ જેટલા શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો સાથે એક સીધો વિડીયો સંવાદ સાધ્યો છે। આ પ્રસંગે રાજ્યના શિક્ષણ મંત્રી અને શિક્ષણ રાજ્યમંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા। આ પ્રસંગે મુખ્યમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે વિશ્વયુગના 21મી સદીમાં આપણા બાળકોને ગ્લોબલ સ્તરે સ્પર્ધા સક્ષમ બનાવવા માટે મૂલ્યનિષ્ઠ શિક્ષણ આપવું જરૂરી છે અને તેમાં શાળા વ્યવસ્થાપન સમિતિઓની સહભાગિતા એ અત્યંત આવશ્યક બને છે। રાજ્યના નાનાથી નાના ગામડા સુધી શિક્ષણ, સુરક્ષા અને સ્વાસ્થ્ય જેવી મૂળભૂત સુવિધાઓ પહોંચાડી શકાય છે। શિક્ષણ જ મુખ્ય વિકાસનો આધાર છે અને સૌના સાથ સૌના વિકાસના મંત્રને સાકાર કરવા દરેક બાળક સુધી ગુણવત્તાયુક્ત શિક્ષણ પહોંચાડવું આવશ્યક છે। આજનો સંવાદ રાજ્યના શિક્ષણ ક્ષેત્રે એક નવી ઉર્જા ભરતા પડકારરૂપ અને મહત્વપૂર્ણ પગલાં તરીકે સાબિત થશે।